તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્ky એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો, જે ધોરણ 10 ની અંદર જે સ્ટુડન્ટોને સૌથી હાર્ડ લાગતું ચેપ્ટર હોય એ છે ત્રિકોણમિતિ, અને ત્રિકોણમિતિને આજે હું તમારા માટે એકદમ ઈઝી બનાવી દઈશ. તે ત્રિકોણમિતિ શેના માટે વપરાય છે, કેવી રીતે કયો દાખલો ગણવો, ટોટલી એક જ સમજણ અને એક જ વાર્તા દ્વારા તમને સમજણ પાડી દઈશ. જોઈએ આજે તો ત્રિકોણમિતિ છે મિત્રો, એ આ જે ત્રિકોણમિતિ ધોરણ 10 ની અંદર તમારે ભણવાની છે, માત્ર ને માત્ર કાટકોણ ત્રિકોણ માટે ભણવાની છે. આ જે ત્રિકોણમિતિ છે એ કાટકોણ ત્રિકોણ. તો કાટકોણ ત્રિકોણ કોણ કહેવાય મિત્રો? તો જુઓ, ત્રિકોણમિતિ તો ત્રિકોણ એટલે તો કે સાહેબ એને ત્રણ બાજુ હોય, અને મિતિ એટલે મિત્રો કહેવાય એનું માપન. અને આ ત્રિકોણનું માપન કરવા માટે જેમ આપણે તમે જોતા હોવ તો આપણે રસ્તાનું માપન કરવા માટે કિલોમીટરનો ઉપયોગ કરીએ, વજનનું માપન કરવા માટે કિલોગ્રામનો ઉપયોગ કરીએ, તેમાં ત્રિકોણમિતિનું માપન કરવા માટે એના ખૂણાઓનું, એની બાજુઓનું માપન કરવા માટે અહીંયા તમને કેટલાક સૂત્રો આપેલા છે, અને એ સૂત્રોને તમે કહેવાય વિધેયો. એ વિધેયો જોઈશું અને એની આજે ટ્રિક્સ જોઈશું. તો મિત્રો, આ ત્રિકોણમિતિ છે, ત્રિકોણમિતિનું માપન કરવા માટે અને આ ત્રિકોણમિતિ ચેપ્ટરની અંદર માત્ર ને માત્ર તમારે કાટકોણ ત્રિકોણનો અભ્યાસ કરવાનો છે મિત્રો. તો કાટકોણ ત્રિકોણ કેવો હોય ને એના અંગો કેવા હોય એ આજે આપણે જોઈએ. તો કાટકોણ ત્રિકોણ મિત્રો કંઈક આવો દેખાય. એની અંદર કેવું હોય કે એક ખૂણો હોય મિત્રો, એ એક ખૂણો હોય 90 ડિગ્રીનો હોય, બરોબર? ત્રિકોણના ત્રણેય ખૂણાઓમાંથી એક ખૂણો 90 ડિગ્રીનો હોય, અને એ જે 90 ડિગ્રીના સામેની બાજુ હોય એને આપણો મિત્ર કહેવાય પુત્ર કર્ણ. સોરી, એને કહેવાશે કર્ણ. કર્ણ હોય મિત્રો, એ કર્ણ સિવાય તેને બે બાજુઓ હોય, બરોબર? કર્ણ હંમેશા 90 ડિગ્રી જે ખૂણો રહેલો છે એના સામેનો જે બાજુ હોય એને જ કર્ણ કહીશું. આને કહેવાશે એક બાજુ, આને કહેવાશે બીજી બાજુ. તો મિત્રો, આ થયો તમારો કાટકોણ. એ ધ્યાન આપજો, આ કાટકોણનું હું નામ આપી દઉં કાટકોણ ત્રિકોણના ABC. તો એ B એ તમારો 90 ડિગ્રી થાય મિત્રો. તો આવું તમે ભણતા હશો ચેપ્ટર નંબર 6 ની અંદર કે ભઈ કાટકોણ ત્રિકોણ હોય અને જો તમને બે બાજુનું માપ આપેલું હોય, કાં તો તમને આ એક બાજુનું અને બીજી બાજુનું માપ આપેલું હોય, તો એક પાયથાગોરસ નામના ભાઈ આયા હતા, એમને પોતાનું સૂત્ર આપ્યું હતું. તો જોઈએ, પાયથાગોરસનો નિયમ એ લાગુ પડશે આ ચેપ્ટરમાં. પાયથાગોરસ કેવું કહેતો હતો કે ભાઈ કર્ણની બે બા હતી. કેટલી? કર્ણની બે બા હતી. તો કર્ણનો વર્ગ. કઈ બા? કે સાહેબ એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. તો આના ઉપરથી કાં તો તમને આ બે બાજુ આપેલી હોય તો કર્ણ શોધી શકો, કાં તો તમને કર્ણ અથવા ગમે તે એક બાજુ આપેલી હોય તો ત્રીજી બાજુનું તમે માપ શોધી શકો. તો જો મિત્રો, આ તમારું થયું કાટકોણ ત્રિકોણ અને બાજુઓ શોધવા માટે પાયથાગોરસનો નિયમ, બરોબર? આને તમે આવી રીતે લખતા હશો કે ભાઈ કર્ણ એટલે AC² બરાબર એક બાજુ એટલે AB² વત્તા BC². આ મિત્રો, આ ચેપ્ટરની અંદર આ સૂત્ર વારે ઘડીએ આવવાનું છે. જેમ પેલા પતઈ રાજાના ગરબાની અંદર પતઈ રાજાનું નામ આવતું હતું ને, તેમ આ જે સૂત્ર છે એ આવવાનું છે આખા ચેપ્ટરની અંદર, બરોબર? કારણ કે તમને અહીંયા બે બાજુનું માપ આપેલું છે, ત્રીજી બાજુનું માપ તમને શોધવાનું કીધું હશે. તો આ થઈ ગયો ત્રિકોણની બાજુઓનું માપ શોધવા માટેનું સૂત્ર, એટલે કે પાયથાગોરસનો નિયમ. હવે મિત્રો, જે આ ચેપ્ટરનો મેઈન ભાગ છે ત્રિકોણમિતિય વિધેયો, તે ત્રિકોણમિતિય વિધેયો આપણે ભણવાના છે. તો ટોટલ આ ચેપ્ટરની અંદર તમારા ત્રિકોણમિતિય વિધેયો છે 6. આ 6 ત્રિકોણમિતિય વિધેયો છે, એને તમને એક જ વાર્તા દ્વારા આખા 6 સૂત્રો હું આજે ભણાવીશ. તો જુઓ, સૌથી પહેલા તમારે એ લખી નાખવાનું છે S C T, ત્યારબાદ ફરીથી પેલી બાજુ લખવાનું અહીંયા S
C અને T. બરોબર મિત્રો, હવે હું તમને વાર્તા કહું, ધ્યાનથી સાંભળજો, એકદમ ઈઝી વાર્તા છે, તેના પરથી 6 સૂત્રો યાદ તમને રહી જશે. તો જુઓ, એ S બરોબર. હવે ધ્યાન આપો, તમે સ્કૂલમાં ગયા હો, તમે સ્કૂલમાંથી ઘરે જાઓ એટલે ભૂખ લાગી હોય, મમ્મીને કહો જલ્દી મમ્મી મને ખાવાનું આપી દે. એટલે મમ્મી શું કરે? શાક અને ભાખરી આપો. તો તમે ભાખરી જોડે ખાશો મિત્રો, શું ખાશો? તો કે સાહેબ શાક ખાશું અમે. તો જો અમે લખી નાખ્યું શાક. બરોબર, આ શાક છે મિત્રો, એ ક્યાં ઉગ્યું હશે? ખેતરમાં. અને ખેતરમાં ઉગે એને ખેડૂત શું કે સાહેબ ખેડૂત એને કે પાક. બરોબર, તો જો અહીંયા હું લખી નાખું છું પાક. બરોબર, આ પાક લખ્યું. ત્યાર વચ્ચે હું શાક ખાઈ અને પાક જોવા માટે હું સાપા નામનું ગામ છે અમારા નજીક. બરોબર, તો એ સાપા ગામે જતો હતો મિત્રો. તો એ લખી નાખ્યું મેં સાપા. બરોબર, આ સાપા ગામમાં હું જેવો જોતો હતો અને જવા જતો હતો, ત્યાં વચ્ચે રસ્તામાં કપાસની ખેતી કરી હતી. શેની ખેતી કરી હતી મિત્રો? કપાસ. તો જુઓ, એ લખી નાખું છું હું કપાસ. બરોબર, આ ક અને પા ને એ લખી સાઈડમાં લખી નાખ્યો. બરોબર, આ કપાસની ખેતી સરસ થઈ હતી મિત્રો. અને સરસ ખેતી જોવા માટે હું જેવો બાઇક પરથી નીચે ઉતર્યો, ત્યાં મને પેલા પાકિસ્તાની ભાઈ કસાબ મળ્યા. બરોબર, એ કસાબ મળ્યા. તો ક સા મને શું કેમ ખબર છે ભાઈ, તમે એ ખોટા આવી ગયા છો. બરોબર, ચલો તમે સીધા પાછા જતા રહો. પાછા પાસા, આપણે ગુજરાતીમાં શું કહીએ દેશી ભાષામાં? પાછા જતા રહો તમે. તો જો એ લખી નાખ્યું મેં પાસા. તો મિત્રો એ ધ્યાન આપો, જો તમને અહીંયા ત્રિકોણના ત્રણ ખૂણાઓ હોય તો ત્રિકોણના ત્રણ બાજુઓ હોય તો ત્રણ ખૂણા પણ હોય. તો જો અહીંયા 90 ડિગ્રી સિવાય તમે C ને પણ થીટા ધારી શકો અને A ને પણ થીટા ધારી શકો. થીટા એટલે ખૂણો, આને કહેવાય થીટા. એટલે કહેવાશે મિત્રો એને ખૂણો. ગમે તે ખૂણો ધારી લેવાનો. ખૂણો દર્શાવવો હોય તો તમે થીટા દ્વારા દર્શાવી શકો. ખૂણાનું માપ છે, એ ખૂણાનું માપ છે એ શેના દ્વારા? તો થીટા દ્વારા દર્શાવી શકાય. તો 6 વિધેયો એ તમારું સૂત્ર પૂરું થાય. તો તમારે એ લખવાનું sin એટલે કે sin થીટા, આ થઈ જશે cos થીટા, આ થઈ જશે tan થીટા નું સૂત્ર, આ થઈ ગયું sec થીટા નું સૂત્ર, આ થઈ ગયું cosec થીટા નું સૂત્ર, અને આ થઈ ગયું cot થીટા નું સૂત્ર. તો એ t છે, તો t નો m એ cot થીટા નું સૂત્ર. બરોબર, તો આમ તમારું આ 6 વિધેયનું સૂત્ર તૈયાર થઈ જાય. તો કે સાહેબ કેવી રીતે? તો જુઓ, આ શું છે આપણો ખૂણો. ખૂણાને એ ધારી લઉં હું થીટા. થીટા એટલે આપણું કોણ આવ્યો અહીંયા? A. એ થીટા તરીકે કોણ છે આપણો? A છે. તો જુઓ, A હોય A, તો A ની સામેની બાજુ કઈ થઈ? તો A ની સામે જોવાનું. A ની સામે એ સાઈડ લખેલું છે BC. તો આ થઈ કે A ની સામેની બાજુ, એટલે સાબા લખું છું હું અહીંયા. ત્યારબાદ આ A ની પાસેની બાજુ કઈ થઈ? તો કે સાહેબ આ AB. કે સાહેબ આ AC ના થાય? તો AC કોઈ દિવસ થાય નહીં મિત્રો, કેમ કે એ સામે જુઓ 90 ડિગ્રી બેઠું છે. બરોબર, તો જુઓ એની બાજુની બાજુ કે એની આજુબાજુની બાજુઓને જ આપણે ધારવાનું. તો એની બાજુની બાજુ કઈ થઈ ગઈ? તો કે સાહેબ જુઓ પાસેની બાજુ કહેવાય AB. તો આના પાસેની બાજુ કહેવાય એટલે કે પાબા. આ થઈ ગઈ સામેની બાજુ એટલે સાબા. સા એટલે સામેની બાજુ કહેવાય. આ ક એટલે કર્ણ કહેવાય. આ પા એટલે પાસેની બાજુ કહેવાય. બરોબર, આ સા એટલે સામેની બાજુ, આ પા એટલે પાસેની બાજુ થઈ ગઈ. એ જ રીતે ક એટલે કર્ણ, પા એટલે પાસેની બાજુ, ક એટલે કર્ણ, સા એટલે સામેની બાજુ. એ જ રીતે એ પા અને સા એટલે પા એટલે પાસેની બાજુ થઈ અને સા એટલે સામેની બાજુ થઈ. તો કે સાહેબ આ તમે સામેની બાજુ અને પાસેની બાજુ શું બોલ કરો છો? સમજાવો ને અમને. તો ચલો હું તમને સમજાવું કે ત્રિકોણમિતિ આ જે ચેપ્ટર છે એની અંદર તમને અહીંયા થીટા એટલે ખૂણો અને ખૂણો એટલે શું કહેવાય? તો ભાઈ થીટા, અને ખૂણાનું માપ આપણે થીટા દ્વારા દર્શાવીએ છીએ. થીટા એટલે ખૂણો અથવા ખૂણાનું માપ એવું વિચારો.
તો ધ્યાન આપો આ જે થીટા છે બરોબર એ થીટા એ 90 ડિગ્રી સિવાય ત્રિકોણમાં ગમે તે જગ્યાએ હોય અથવા A હોય અથવા C હોય પણ 90 ડિગ્રીનો ખૂણો કોઈ દિવસ થીટા થાય નહીં બરોબર ત્રિકોણમિતિના નિયમ પ્રમાણે તો ધ્યાન આપો અહીંયા તમે સામેની બાજુ અને પાછળની બાજુ કહો છો કે સાહેબ ચલો એ થીટા બરાબર આપણે A ધારીએ તો આ થીટા છે મિત્રો એ થીટાની સામેની બાજુ કઈ થાય તો થીટાની સામેની બાજુ એ તમારી થશે BC તો એ લખી નાખું છું સામેની બાજુ એટલે કે સા બાજુ બરોબર એ જ રીતે એ થીટા છે એની પાસેની બાજુ કઈ થઈ કે સાહેબ AC ના એ શું લખ્યું છે કર્ણ કર્ણ કોઈ દિવસ પાસેની અથવા સામેની બાજુમાં આવતો નથી કર્ણ હંમેશા કર્ણ જ રે બરોબર તો એ થીટાની પાસેની બાજુ થઈ ગઈ આ તો પા બાજુ કહેવાય મિત્રો આને શું કહેવાશે પા બાજુ આને કહેવાશે સામેની બાજુ તો ચલો એ જ ઉપરથી આપણે શું મૂકીએ આ જે સૂત્ર છે સૂત્રની અંદર બાજુઓ અને કર્ણ મૂકીએ તો ચલો તો જુઓ અહીંયા sin થીટા તો અહીંયા તમે જુઓ થીટાની જગ્યાએ શું આવી ગયું કે સાહેબ a બરોબર તો ચલો અહીંયા થીટાની જગ્યાએ તમારે લખી નાખો a બરોબર આ થીટાની જગ્યાએ a લખી નાખ્યો તો તમે એ જોશો કે sin a ની સામેની બાજુ શું થઈ જશે એ થીટા બરાબર તમારો a છે તો a ની સામેની બાજુ જોવાની કે સાહેબ a ની સામેની બાજુ તો bc થાય છે તો ચલો લખીએ a ની સામેની બાજુ થઈ ગઈ તમારી bc એ જ રીતે તમારો કર્ણ કયો છે કે સાહેબ કર્ણ થઈ ગયો તમારો ac ચલો તો કે સાહેબ cos θ નું સૂત્ર શું થયું તો ભાઈ cos θ ની પાસેની બાજુ ક એટલે કર્ણ તો ચલો પાસેની બાજુ શું થઈ તો a એટલે કે આપણે થીટાની પાસેની બાજુ શું થઈ ab લખી નાખ્યું મેં ab એ જ રીતે કર્ણ તો આપણો ફિક્સ જ રહેવાનો તો એ લખ્યું ac ચલો એ જ રીતે tan θ નું સૂત્ર જોઈએ તો tan ની સામેની બાજુ કે સાહેબ જુઓ a ની સામેની બાજુ અને પાસેની બાજુ આવી રીતે લખી જ નાખ્યું છે સીધે સીધું જોઈને મૂકી જ દેવાનું પૂછવાનું જ નહીં બરોબર a ની સામેની બાજુ થઈ ગઈ bc અને પાસેની બાજુ થઈ ગઈ તમારી ab એ જ રીતે ચલો એ sec θ જોઈએ તો થીટા ની જો શું છે સૂત્ર કર્ણ ભાગ્યા પાસેની બાજુ તો કર્ણ એટલે AC એ લખી નાખું છું AC ભાગ્યા ચલો પાસેની બાજુ કઈ થઈ કે સાહેબ પાસેની બાજુ થઈ ગઈ AB એટલે કે AB ચલો એ જ રીતે જોઈએ cosec θ તો cosec θ એટલે કર્ણ ભાગ્યા સામેની બાજુ તો થીટા એટલે શું થઈ જશે તો ભાઈ કર્ણ તમારો થીટા a છે તો એની સામેની બાજુ એટલે કે કર્ણ શું થયું તો કર્ણ થઈ ગયો AC અને સામેની બાજુ શું થઈ ગઈ તમારી BC એ જ રીતે મિત્રો આ cot θ નું સૂત્ર મેળવીએ cot θ એ આપણો a છે a ની પાસેની બાજુ કઈ થઈ તો AB તો એ લખી નાખ્યું મેં AB અને સામેની બાજુ કઈ થાય છે તો a ની સામેની બાજુ થઈ ગઈ BC તો જો લખી નાખું છું BC તો આ મિત્રો તમારા 6 સૂત્રો તૈયાર થઈ ગયા અને એને કેવી રીતે યુઝ કરવું એ આપણે દાખલો ગણીએ તો આપણને ખબર પડે તો હવે નેક્સ્ટ વિડિયોની અંદર આપણે દાખલો ગણીએ અને આ સૂત્રો અથવા આ ટ્રિક્સ જો તમને ગમી હોય તો તમે લાઈક કરી શકો છો મારા વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરજો જેથી તેમને પણ સૂત્રો તૈયાર કરવા માટે ગોખવું ના પડે 5 વાર લખવું ના પડે બરોબર એટલે તમારા મિત્રો સાથે જરૂરથી આ સૂત્રો શેર કરજો આ સૂત્રો અથવા મારા ગણિતના કોઈ પણ વિડિયોમાં ડાઉટ હોય તો તમે વિડિયોની અંતમાં જે મારો WhatsApp નંબર આપેલો છે તેની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને મને સંપર્ક કરી શકો છો જલ્દીથી વિડિયોને શેર કરો ધન્યવાદ